Hello, good morning students. I welcome you all to the session of Indian Economy. Today, we are going to start up with unit number 2, which consists of chapter number 2, 3 and 4. You can refer the syllabus PPT, right? In that you will be able to see that 3 chapters are included in unit number 2, that is National Income, Savings and Investment. So, this time last unit is left, unit 1 is complete, unit 3 is complete, as well as unit 4 is complete. Now we are going to start up with the last unit for the syllabus, that is unit 2. For this unit, we will be exclusively studying from the word file, right? Whatever is given in your textbook, that only is written over here, so no need to worry. You have to refer to the lectures regularly because unit number 2 consist of 3 chapters which consist figures. Emagogue figures aave che. So you will have to remember majority of the figures for your exams. So, ghana loko paase juni textbook version che, that is business environment. And ghana loko paase novi textbook version che, that is Indian economy. Right, business environment no content Indian economy ni chem same ad che. So no need to worry and panic. Che content aam aapelu che, ej badi textbook ma aapelu che. But mind well, the figures mate tamare mari PPT refer karvani rehse. For figures you have to refer my PPT because latest figures and latest calculations ama include thayela che. Je tamare textbook ma kadach nahi apela hoy. Etle tamare figures mate mari j PPT refer karvani rehse. So chapter number 2. National and per capita income. Okay, in the 6 points che je apne study karvana che, right? Indicators, trends of national income, trends of per capita income, satisfactory features, disquieting features and correlation of income and BE. Now, first topic, that is indicators of development. ના હવે કોઈ ભી કન્ટ્રી છે એનું ડેવલપમેન્ટ તમે કેવી રીતે મેઝર કરશો? હાઉ વિલ યુ કમ ટુ નો દેટ ધીસ કન્ટ્રી ઇઝ ડેવલપ એન્ડ ધીસ કન્ટ્રી ઇઝ નોટ ડેવલપ? ફ્રોમ ધ ઇન્ડિકેટર્સ, ધેર આર સર્ટન ઇન્ડિકેટર્સ ફ્રોમ વિચ વિલ બી સ્ટડી ધ લેવલ ઓફ ડેવલપમેન્ટ, રાઈટ? ધ ફર્સ્ટ ઇઝ રિયલ નેશનલ ઇન્કમ. હવે રિયલ એટલે શું અને ખાલી નેશનલ ઇન્કમ એટલે શું, દેટ વી વિલ સ્ટડી. નેશનલ ઇન્કમ એટલે આખા કન્ટ્રીની વર્ષ દરમિયાન ગુડ્સ અને સર્વિસથી જે આવક થયેલી હોય એને નેશનલ ઇન્કમ કહેવામાં આવે છે. આપણા જ કન્ટ્રીની ઇન્કમ જે ગુડ્સ અને સર્વિસીસ થ્રુ આખા વર્ષ દરમિયાન થયેલી હોય એને નેશનલ ઇન્કમ કહેવામાં આવે છે. હવે રિયલ નેશનલ ઇન્કમ શું કામ કીધું છે? રિયલ એટલા માટે વર્ડ યુઝ થાય જ્યારે વેન એવર ઇટ ઇઝ એડજસ્ટેડ અકોર્ડિંગ ટુ ઇન્ફ્લેશન, ફુગાવા પ્રમાણે, ઇન્ફ્લેશન પ્રમાણે જ્યારે ઇન્કમ એડજસ્ટ થાય છે, રાઈટ, ત્યારે એને રિયલ નેશનલ ઇન્કમ કહેવામાં આવે છે. રિયલ ઇન્કમ એમને પણ કહી શકો છો, રિયલ નેશનલ ઇન્કમ કહી શકો છો ત્યારે જ્યારે ઇન્ફ્લેશન પ્રમાણે, ફુગાવા પ્રમાણે એડજસ્ટ થઈ હોય ત્યારે. ઓકે, નાવ લેટ અસ સ્ટાર્ટ વિથ ધ મેઇન કોન્સેપ્ટ. ધીસ ઇઝ ઓલ ગિવન ઇન યોર ટેક્સ્ટ બુક, સો વી વિલ જસ્ટ ગો થ્રુ ઇટ. સમ ઇકોનોમિસ્ટ હેવ ડિફાઇન્ડ ઇકોનોમિક ડેવલપમેન્ટ ઇન ટર્મ્સ ઓફ નેશનલ ઇન્કમ એગ્રીગેટ્સ. According to them, economic development is a process whereby real national income of a country increases over a long period of time. Right, real national income શું છે કે long period of time થી increase થાય. Short period માં increase થતી જ નથી, long period એમાં જોઈએ છે. કેવી રીતે long period જોઈએ છે? કેમ કે તરત એ increase ન થાય. હું એમ વિચારું કે આવતા વર્ષે real income 5% ઇન્ક્રીઝ થાય, 10% ઇન્ક્રીઝ થાય, તો એવું પોસિબલ નથી. એ બહુ લાંબા ગાળે ઇન્ક્રીઝ થાય છે. ધ ડેફિનેશન ઓફ ડેવલપમેન્ટ હેઝ ટુ ઇમ્પોર્ટન્ટ ઇમ્પ્લિકેશન્સ. બે ઇમ્પોર્ટન્ટ ઇમ્પ્લિકેશન છે. ડેવલપમેન્ટ અકર્સ વેન દેર ઇઝ ઇન્ક્રીઝ ઇન રિયલ આઉટપુટ ઓફ ગુડ્સ એન્ડ સર્વિસીસ ઇન કન્ટ્રી. પ્રાઇસ ચેન્જીસ વિલ હેવ ટુ બી રૂલ્ડ આઉટ વાઇલ કેલ્ક્યુલેટિંગ રિયલ નેશનલ ઇન્કમ ઓફ કન્ટ્રી. જ્યારે રિયલ ડેવલપમેન્ટ ક્યારે થાય છે? રિયલ ડેવલપમેન્ટ ત્યારે થાય છે કે જ્યારે આઉટપુટ ગુડ્સ અને સર્વિસીસનું
ઇન્ક્રીઝ થાય છે આખા ઓવરઓલ કન્ટ્રીમાં, ત્યારે પ્રાઇસ ચેન્જીસ શું થાય છે, રૂલ આઉટ થઈ જાય છે. વાઇલ કેલ્ક્યુલેટિંગ રિયલ નેશનલ ઇન્કમ, રિયલ નેશનલ ઇન્કમ કેલ્ક્યુલેટ કરો છો ત્યારે પ્રાઇસ ચેન્જીસને કોઈ ધ્યાનમાં લેતું નથી. ઇન ધીસ ડેફિનેશન ધ ફ્રેઝ ઓવર અ લોંગ પીરિયડ ઓફ ટાઈમ ઇમ્પ્લાઇઝ અ સસ્ટેન્ડ સ્ટેડી એન્ડ પ્રોલોંગ્ડ ઇન્ક્રીઝ ઇન રિયલ નેશનલ ઇન્કમ. A short period increase in national income, which occurs during boom of trade cycle, cannot be regarded as development. Right? A phrase change over a long period of time. એનો મતલબ શું? Sustained, steady and prolonged increase. એમ કે sustained, ધીમે ધીમે, steady and prolonged increase, એકદમ prolonged increase થાય છે national income માં. A short period increase in real national income, which occurs during boom, cannot be development. Boom એટલે જ્યારે માર્કેટમાં તેજી આવે છે ત્યારે, ત્યારે બધા પાસે ઇન્કમ વધારે હોય છે એટલે તેજી આવે છે. તો એનો મતલબ એમ નથી કે તેજી આવે છે એટલે એ ડેવલપમેન્ટ છે. એ તેજી થોડીક વાર માટે જ માર્કેટમાં હોય છે. Now there are serious limitations. અમુક લિમિટેશન્સ પણ છે રિયલ નેશનલ ઇન્કમના. There are several conceptual and practical difficulties relating to measurement of aggregate output in underdeveloped countries. A correct estimate of aggregate output is not possible due to existence of new, now monetized sector and illiteracy of the people in this country. Okay, હવે શું કહે છે? Underdeveloped country છે, એ લોકો પાસે મેજરમેન્ટ કરવા માટે કોઈ ક્રાઇટેરિયા હોતા જ નથી કે ભાઈ આ ક્રાઇટેરિયા હોય તો આવું મેજરમેન્ટ ગણાય, કે આવો ક્રાઇટેરિયા હોય તો આવું મેજરમેન્ટ ગણાય, એવી રીતે કોઈ ક્રાઇટેરિયા હોતા જ નથી. ટુ મેજર નેશનલ ઇન્કમ એટ કોન્સ્ટન્ટ પ્રાઇસ, પ્રાઇસ ઇન્ડેક્સ નંબર મેથડ હેઝ ટુ બી યુઝડ. ઇટ પ્રેક્ટિસ પ્રાઇસ ઇન્ડેક્સ નંબર મેથડ ઇટ સેલ્ફ ઇઝ ડિટેક્ટિવ ડિફેક્ટિવ એન્ડ રિલાયબલ અનરિલાયબલ. રાઈટ? પ્રાઇસ ઇન્ડેક્સ મેથડ જે તમે સ્ટેટિસ્ટિકમાં ભણતા હશો કે કોઈ બી એક યર ને બેઝ યર કન્સિડર કરવામાં આવે, કે નોર્મલ યર હોય કે જેમાં કોઈ સુનામી ન આવી હોય, કોઈ કેલામિટીઝ ન થઈ હોય, બરાબર, મેન મેડ કે નેચરલ કેલામિટી ન થઈ હોય એને નોર્મલ યર ગણવામાં આવે છે અને એને બેઝ લઈ અને બધું જ કેલ્ક્યુલેટ કરવામાં આવે છે. ધીસ ઇન્ડિકેટર ફેલ્સ ટુ ટેક નોટ ઓફ ગ્રોથ ઓફ પોપ્યુલેશન. ઇફ પોપ્યુલેશન ગ્રોથ્સ એઝ અ ફાસ્ટર રેટ ધેન રિયલ નેશનલ ઇન્કમ, ધેન પર કેપિટા ઇન્કમ વિલ ડિક્લાઇન. ધીસ ટ્રેન્ડ કેન નોટ બી એક્સેપ્ટેડ એઝ ઇકોનોમિક ડેવલપમેન્ટ. અને આમાં શું થાય છે, આ ઇન્ડિકેટરમાં કોઈ ગ્રોથ ઓફ પોપ્યુલેશનનું તો નોટ લેતું જ નથી. રાઈટ? કેવી રીતે લે? બિકોઝ આ તો ખાલી ડેવલપમેન્ટનું ઇન્ડિકેટર છે કે નેશનલ ઇન્કમ વધે તો ડેવલપમેન્ટ થાય, એવું જરાય જરૂરી નથી. રાઈટ? ઘણીવાર નેશનલ ઇન્કમ વધે છે પણ પર કેપિટા ઇન્કમ, આની પહેલાં પણ તમને કહી ચૂકી છું, અત્યારે પણ કહું છું, પર કેપિટા ઇન્કમ મીન્સ પર હેડ ઇન્કમ. નેશનલ ઇન્કમને ડિવાઈડ કરવામાં આવે છે એટલે એને ટોટલ ઇન્કમ અપોન નંબર ઓફ પર્સન ડિવાઈડ કરવામાં આવે છે એટલે એને પર કેપિટા ઇન્કમ તમને મળે, ઇન્ડિવિજ્યુઅલ પર હેડ ઇન્કમ મળે. તો ઘણીવાર પર હેડ ઇન્કમ ઓછી હોય પણ નેશનલ ઇન્કમ વધારે હોય, તો આને ડેવલપમેન્ટ કહી શકાય નહીં. ઓકે, નાવ સેકન્ડ વિલ બી પર કેપિટા રિયલ ઇન્કમ. હવે સેકન્ડ ઇન્ડિકેટર કયો છે? પર કેપિટા રિયલ ઇન્કમ એટલે પર હેડ ઇન્કમ. રિયલ એટલે મેં તમને કીધું એડજસ્ટેડ અકોર્ડિંગ ટુ ઇન્ફ્લેશન, જે ફુગાઓ આવે એ પ્રમાણે એડજસ્ટ કરવામાં આવે છે. જીએન માયર એન્ડ આરી બાલ્ડવિન ડિફાઈન ઇકોનોમિક ડેવલપમેન્ટ એઝ પ્રોસેસ વેર બાય રિયલ પર કેપિટા ઇન્કમ ઇન્ક્રીઝ ઓવર અ લોંગ પીરિયડ ઓફ ટાઈમ. રિયલ પર કેપિટા ઇન્કમ છે એ લોંગ પીરિયડ ઓફ ટાઈમથી ઇન્ક્રીઝ થાય છે. આ ડેફિનેશનનો મતલબ છે પ્રાઇસ શુડ બી રિયલ પર કેપિટા ઇન્કમ શુડ રાઇઝ ઇન ટર્મ્સ ઓફ રિયલ આઉટપુટ ઓફ ગુડ એન્ડ સર્વિસીસ. રિયલ પર કેપિટા ઇન્કમ પર હેડ ઇન્કમ તો ઇન્ક્રીઝ થાય જ છે ઇન ટર્મ્સ ઓફ ગુડ્સ એન્ડ સર્વિસીસ. સેકન્ડ, રાઇઝ ઇન રિયલ નેશનલ ઇન્કમ શુડ બી ફાસ્ટર ધેન ઇન્ક્રીઝ ઇન પોપ્યુલેશન સો દેટ અવેબિલિટી ઓફ ગુડ્સ એન્ડ સર્વિસીસ પર હેડ ઓફ પોપ્યુલેશન ઇન્ક્રીઝ. રિયલ નેશનલ ઇન્કમમાં રાઇઝ ફાસ્ટર થવો જોઈએ, રાઈટ? તો જ શું થાય છે કે અવેબિલિટી ઓફ ગુડ્સ એન્ડ સર્વિસ ઇન્ક્રીઝ થાય. નેશનલ ઇન્કમ વધે કે ન વધે, રિયલ પર કેપિટા ઇન્કમ વધે ત્યારે જ એકચ્યુઅલ રાઇઝ કન્સિડર કરવામાં આવે છે. રાઇઝ ઇન રિયલ પર કેપિટા ઇન્કમ શુડ ટેક પ્લેસ ઓવર અ લોંગ પીરિયડ ઓફ 2 to 3 ડિકેડ્સ સો ધેટ ઇકોનોમી ઇઝ લિફ્ટેડ આઉટ ઓફ સ્ટેશનરી ઇક્વિલિબ્રિયમ ઓફ પોવર્ટી.
રિયલ પર કેપિટામાં રાઈઝ છે બરાબર એ લોંગ પીરિયડ ઓફ ટાઈમ સુધી 2 to 3 decades સુધી થવો જોઈએ કે 20 થી 30 વર્ષ કોન્ટિન્યુ ઇન્ક્રીઝ થાય ને પર કેપિટા ઇન્કમમાં ત્યારે એમ ગણવામાં આવે કે ના ના ખરેખર આ કન્ટ્રી ડેવલપ છે હર વર્ષે 1-2% વધે વચ્ચે ઘટે વધે એને રાઈઝ કહેવાય નહીં ઓકે હવે અમુક ક્રિટિસિઝમ્સ પણ એના છે It is difficult to have correct estimate of real national income of an underdeveloped country. Added to this are difficulties of measuring the size and growth of population. More difficult છે real national income correctly કેવી રીતે measure કરવી. કેમ કે measuring population અને size માં બહુ difficulty છે. It is possible that while real per capita income is increasing, per capita consumption may not increase. This happens when a large part of output is used up by government for military purpose or for capital formation. If there is no improvement in per capita consumption of people, more growth in per capita real income cannot be accepted as development. ઘણી વાર એવું પોસિબલ છે કે રિયલ પર કેપિટા ઇન્ક્રીઝ થાય પણ પર કન્ઝમ્પશન ઇન્ક્રીઝ ન થાય બરાબર લોકોની પર હેડ ઇન્કમ ઇન્ક્રીઝ થાય છે પણ એ લોકો સેવ કરે છે એ લોકોને આપવી નથી હોતી ગવર્મેન્ટ ઘણીવાર એવું કરે છે કે એ કેપિટલ ફોર્મેશન માટે યુઝ કરે છે પીપલ એવું કરે છે કે એ સેવિંગ માટે યુઝ કરે છે અને એ લોકો ખર્ચો કરતા નથી તો જ્યારે કન્ઝમ્પશન ઇન્ક્રીઝ ન થાય તો અગેન રિયલ પર કેપિટા ઇન્કમ નેશનલ ઇન્કમનો કાંઈ મતલબ કે પર કેપિટા ઇન્કમનો પણ કાંઈ મતલબ નથી એ રાઈઝ થાય તો પણ હવે તમારી પાસે પૈસા વધારે છે પણ તમે ખર્ચતા જ નથી તો દેશને કંઈ આવક થવાની નથી તો ત્યારે ડેવલપમેન્ટ ગણાય નહીં This definition does not take into account pattern of income distribution. Even if real per capita income is rising, majority of people will remain poor if a large part of additional income is appropriated by a few rich in the society. હવે શું થાય છે? Real per capita income increase થાય છે, પણ જે રિચ પીપલ છે સોસાયટીમાં એ લોકો પાસે વધારે પૈસો છે અને જે પુઅર છે એ લોકો પાસે પૈસો છે જ નહીં તો શું થાય છે કે રિચ પીપલની ઇન્કમ ઇન્ક્રીઝ થાય છે અને પુઅર તો બિચારા પુઅર જ રહેશે તો ત્યારે તમે એમ કહો કે ડેવલપમેન્ટ થાય છે ગવર્મેન્ટ એમ કહે છે તો એ શક્ય જ નથી એ ખોટી વાત છે પોસિબલ નથી કેમ કે જે પૈસા છે એ રિચ પાસે ઇન્ક્રીઝ થાય છે એટલે ઇન્કમ આપણી વધારે બતાવે પણ બિચારા પુઅર તો પુઅર જ રહે છે રાઈટ This definition does not take a note of way in which real national income and per capita income is raised. If output and income is increased through exploitation of workers, pollution of air and water, and deprivation of economic and political freedom, then it can hardly be accepted as development. Right? હવે ઘણીવાર એવું થાય છે કે exploit worker ને exploitation થી output increase થાય છે, pollution આવે છે air અને water નું બરાબર ઇકોનોમિક અને પોલિટિકલ ફ્રીડમનું લોકોનું છીનવાઈ જાય છે અને પછી તમે ડેવલપમેન્ટ કરો તો એ બરાબર નથી ગવર્મેન્ટ ઇન્કમ પોતાની પાસે ટેક્સ થ્રુ લોકો ઇન્કમ પે કરે છે ગવર્મેન્ટ પાસે ઇન્કમ આવે છે ગવર્મેન્ટ ખર્ચો કરતી જ નથી વર્કરને એક્સપ્લોઇટ કરે છે પછી કંઈક ડેવલપમેન્ટ માટે કંઈ કન્ટ્રી માટે નથી કરતી રોડ રસ્તા નથી બનાવતી કાંઈ કરતી જ નથી ગવર્મેન્ટ બરાબર તો પછી આને ડેવલપમેન્ટ કહેવાય નહીં Okay, now we will start with the second topic that is trends of national income in India. Now, it consists of figures. આમાં ઘણા બધા figures આવે છે જે તમારે યાદ રાખવાના છે. Right? Trends of national income પહેલા આપણે study કરશું અને પછી trends of per capita income. હવે જે ફિગર્સ હું તમને આ પીપીટીમાં બતાવીશ પ્રેઝન્ટેશનમાં એ જ પ્રમાણે તમારે લખવાના છે ધ ફર્સ્ટ અટેમ્પ્ટ એટ એસ્ટિમેટિંગ ઇન્ડિયાઝ નેશનલ ઇન્કમ વોઝ મેડ ઇન 1869 બાય શ્રી દાદાભાઈ નવરોજી અધર નોટેબલ એસ્ટિમર્સ વર લોર્ડ કર્ઝન ફિન્ડલે શિરાઝ એન્ડ વીકે આરવી રાવ રાઈટ દાદાભાઈ નવરોજીએ સૌથી પહેલા અટેમ્પ્ટ કરી હતી કે નેશનલ ઇન્કમ આપણે કેવી રીતે કેલ્ક્યુલેટ કરવી આખા દેશની ઇન્કમ કેવી રીતે કેલ્ક્યુલેટ કરાય એના પછી કેટલા બધા રાઇટર્સ આવી ગયા કે જેને અટેમ્પ્ટ કરી જી આર હિક્સ મુખર્જી એન્ડ ઘોષ
calculates the growth rate of per capita income at 70-71 prices. According to their estimate, India's per capita income increased at average rate of only 0.5% during 1860 to 1945. Right, પછી બાકી બધા 1970-71 ની પ્રાઇસીસ ઉપર બધું કેલ્ક્યુલેટ કર્યું. મેં તમને આની પહેલા કીધું કે આપણે નોર્મલ યર લેવાનું છે કેલ્ક્યુલેશન માટે. તો 1970-71 વોઝ ધ નોર્મલ યર કે જ્યાં મેનમેડ કે નેચરલ કોઈ બી મુસીબત આપત્તિ આપણા કન્ટ્રી ઉપર આવી હોતી. એટલે આપણે એ પ્રમાણે બધું કેલ્ક્યુલેશન કર્યું છે. Soon after independence, GOI appointed National Income Committee in August 1949. The information for estimation was collected from various sources, government department and ministries and census of population. હવે અલગ અલગ બધા ડિપાર્ટમેન્ટ હોય એમાંથી અલગ અલગ પોપ્યુલેશનનો સર્વે લેવામાં આવ્યો હતો. Recently, Central Statistical Organization has shifted base year from 1999-2000 to 2004-05. બરાબર, CSO અત્યારે મેઇન છે. આપણે ભણવામાં ઘણીવાર ઘણી જગ્યાએ સેન્ટ્રલ સ્ટેટિસ્ટિક ઓર્ગેનાઇઝેશન આવશે. એ શેના માટે આવશે કે બેઝ યર આપણે શિફ્ટ કરવાનું છે, બેઝ યર લેવાનું અને એના ઉપરથી પ્રાઇસીસ કેલ્ક્યુલેટ કરવાનું. 1999-2000 બેઝ યર હતું, એમાંથી હવે 2004-05 ઉપર શિફ્ટ કરવામાં આવ્યું છે. ટુ એસેસ ધ ઇમ્પેક્ટ ઓફ ઇકોનોમિક પ્લાનિંગ, લેટ અસ એક્ઝામિન બિહેવિયર ઓફ નેશનલ ઇન્કમ. The first five-year plan had a modest target of growth in national income, but due to favorable monsoon during this period, actual growth rate of income was 4.6% per annum. Well, students, અહીંયા આપણે પ્લાન-વાઇઝ ભણવાનું છે. ફર્સ્ટ પ્લાન, સેકન્ડ પ્લાન, થર્ડ પ્લાન એવી રીતે. બરાબર, તમને બધાને ખબર છે ઇન્ડિપેન્ડન્સ પછી ડેવલપમેન્ટ માટે આપણે 5-year પ્લાનિંગ ચાલુ કર્યું હતું, પંચવર્ષીય યોજના. બરાબર, એ આપણે ચાલુ કર્યું હતું. હવે તો એ બધું નરેન્દ્ર મોદી આવ્યા પછી તો એને એ બધું ડિમોલિશ કરી નાખ્યું છે અને અત્યારે હવે આપણે નીતિ આયોગ પ્લાનિંગ ઉપર રિલાય કરીએ છીએ. પણ આ પહેલાંની વાત છે કે જ્યારે આપણે પંચવર્ષીય યોજના 5-year પ્લાનિંગ ઉપર રિલાય કરતા હતા, રાઈટ? તો એમાં 5 વર્ષનું પ્લાનિંગ કરવામાં આવતું કે એટ ધ એન્ડ ઓફ 5th યર અમારે આટલું ડેવલપમેન્ટ કરવું છે. ધ ફર્સ્ટ યર 5-year પ્લાન હેડ મોડેસ્ટ ટાર્ગેટ ઇન નેશનલ ઇન્કમ. અને ત્યારે શું થયું કે ફેવરેબલ મોન્સૂન, એમ કે કન્ટ્રીમાં વરસાદ બહુ જ સારો થયો, તો પાક બહુ સારો થયો, વેચાણ બહુ સારું થયું, તો આપણું ડેવલપમેન્ટ ત્યારે 4.6% હતું. પછી સેકન્ડ પ્લાનમાં શું થયું? સેકન્ડ પ્લાનમાં એઝ અગેન્સ્ટ ધ ટાર્ગેટ ઓફ 4.5%, આપણને 4.5% ડેવલપમેન્ટ કરવું હતું એકચ્યુઅલી, પણ થયું નહીં. કેટલું ડેવલપમેન્ટ થયું? 4.1%નું જ થયું, રાઈટ? ધ થર્ડ પ્લાન, બીંગ બિગર ઇન ઇન્વેસ્ટમેન્ટ, contemplated a 5.6% annual increase in national income. Third plan mein investment motu hatu, pan ema ketlu hatu? 5.6% increase through national income ma. To again e apna mate favorable hatu. In the fourth plan, high priority was accorded to agricultural development to minimize the uncertainty in growth process. Yet actual annual growth rate of net domestic product was 3% against the target of 5.7%, and this increase was realized mainly in the first 2 years and the last year of the plan. Fourth plan માં શું થયું? High priority કોને આપવામાં આવી? Agriculture development, right? તો annual growth rate કેટલી હતી? 3%, અને આપણો target કેટલો હતો? કે આપણે 5.7% સુધી પહોંચવું છે, પણ એ થઈ શક્યું નહીં. કેમ કે અવર priority was to agriculture development, which was very high and which we could not achieve. The fifth plan contemplated average growth rate of gross domestic product of 4.4%. As against this, the actual growth rate of 5%, but it was more erratic than in the past. The growth of national income was confined to good harvest years. Right? ફિફ્થ પ્લાનમાં કેટલું થયું? જીડીપી આપણું ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, જીડીપી એટલે શું? ઓવરઓલ પ્રોડક્શન ઓફ ગુડ એન્ડ સર્વિસીસ ઇન અવર કન્ટ્રી ઇન અ યર. આખા વર્ષ દરમિયાન ઓવરઓલ ગુડ્સ અને સર્વિસીસનું જેટલું ઉત્પાદન આપણા કન્ટ્રીમાં થાય છે એને ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ કહેવામાં આવે છે. એ 4.4% હતું, એકચ્યુઅલી આપણને જોતું હતું કેટલું? 5%, બરાબર. તો ધ ગ્રોથ ઓફ ઇન્કમ વોઝ કન્ફાઇન્ડ ટુ ગુડ હાર્વેસ્ટ. તો ત્યારે બી આપણે ગ્રોથની બહુ નજીક પહોંચી ગયા,
કેમ કે ત્યારે ખેતી આપણા દેશમાં બહુ સારી એ વર્ષો દરમિયાન થઈ હતી. In sixth plan, gross domestic product increased at an average rate of 5.3% against target of 5.2%. But this growth rate was deceptive because base year 1780 was used for calculating growth rate was not a normal year. Sixth plan માં આપણે જે ભૂલ થઈ ગઈ કે જે આપણે base year લીધું હતું એ normal year નહોતું, એમાં કોઈ natural calamity આવી હતી એટલે right આપણે growth rate estimate કર્યો તો એટલો આપણે થઈ શક્યો નહીં. During 7th plan period, the actual average growth rate of national income was higher than targeted rate as all sectors of Indian economy performed well during this period of agriculture growth was not steady. 7th plan માં શું થયું? Actual growth rate national income ની high હતી targeted કરતા. બરાબર, એટલે શું થયું કે આપણે ઇન્ડિયન ઇકોનોમીએ સરસ પરફોર્મ કર્યું પણ એગ્રીકલ્ચરલ ગ્રોથ આપણો સારો હતો નહીં. ડ્યુરિંગ એઇથ પ્લાન પીરિયડ નેશનલ ઇન્કમ ઇન્ક્રીઝ એટ એન્યુઅલ ગ્રોથ રેટ ઓફ 6.5% એઝ અગેન્સ્ટ ટાર્ગેટ ઓફ 5.6% મેઇનલી ડ્યુ ટુ બિગ ઇન્ફ્લોઝ ઓફ ફોરેન કેપિટલ. એઇથ પ્લાનમાં શું થયું? નેશનલ ઇન્કમ ઇન્ક્રીઝ થઈ એન્યુઅલ રેટ 6.5% થી અને ટાર્ગેટ આપણે કેટલો હતો? 5.6% રાઈટ. તો શું કામ? ડ્યુ ટુ બિગ ઇન્ફ્લોઝ ઓફ ફોરેન કેપિટલ. ફોરેનર્સે ઇન્ડિયામાં ખૂબ જ ઇન્વેસ્ટ કર્યું એઇથ પ્લાન દરમિયાન, એટલે આપણે પૈસા બહુ ઇન્ડિયામાં આવી ગયા અને આપણી ગ્રોથ રેટ ઇન્ક્રીઝ થઈ ગઈ. ડ્યુરિંગ નાઇન્થ પ્લાન પીરિયડ હાવેવર ધ એકચ્યુઅલ એવરેજ ગ્રોથ રેટ ઓફ નેશનલ ઇન્કમ વોઝ લોઅર ધેન ટાર્ગેટેડ ડ્યુ ટુ પુઅર પરફોર્મન્સ ઓફ એગ્રીકલ્ચર એન્ડ મેન્યુફેક્ચરિંગ સેક્ટર ઓફ ઇકોનોમી. નાઇન્થ પ્લાનમાં આપણે ટાર્ગેટ કર્યું હતું એટલું ગ્રોથ રેટ થઈ શક્યું નહીં બીકોઝ ઓફ એગ્રીકલ્ચર. એગ્રીકલ્ચર ખેતી કામ સારું એ વર્ષો દરમિયાન હતું નહીં અને ઉત્પાદન સેક્ટર મેન્યુફેક્ચરિંગ સેક્ટર હતું એને પણ કાંઈ મેન્યુફેક્ચરિંગ બહુ કર્યું નહીં. ઇન ટેન્થ પ્લાન ટુ ધ એકચ્યુઅલ ગ્રોથ રેટ 7.6% વોઝ લોઅર ધેન ટાર્ગેટ બટ વોઝ હાઈએસ્ટ ડ્યુરિંગ ધ પ્લાનિંગ પીરિયડ સિન્સ 50-51. હાવેવર ક્રિટિક્સ હોલ્ડ ધેટ એસ્ટિમેટ્સ ઓફ ટેન્થ પ્લાન આર ડાઉટફુલ રાઈટ. હવે ટેન્થ પ્લાનમાં શું થયું કે આપણે વધારે પડતું એસ્ટિમેટ કરી નાખ્યું હતું, એટલા માટે શું થયું કે ટેન્થ પ્લાનના એસ્ટિમેટ્સ ડાઉટફુલ છે. તો એકચ્યુઅલ ગ્રોથ રેટ 7.6% થઈ અને ટાર્ગેટેડ 8% હતી એટલે આપણે ઓલમોસ્ટ એની નજીક તો પહોંચી જ ગયા હતા. ઓકે, એન્યુઅલ ગ્રોથ રેટ ઓફ એનએનપી. એનએનપી ઇઝ નેટ નેશનલ પ્રોડક્ટ. એનએનપી ઇઝ નેટ નેશનલ પ્રોડક્ટ. ટોટલ વેલ્યુ ઓફ ઓલ ગુડ્સ એન્ડ સર્વિસને એનએનપી કહેવામાં આવે છે. નેટ નેશનલ પ્રોડક્ટ એટલે ટોટલ વેલ્યુ ઓફ ઓલ ગુડ્સ એન્ડ સર્વિસીસ એટ 2004-05 પ્રાઇસીસ. 2004-05 ને બેઝ યર લેવામાં આવ્યું છે અને એવી રીતે આખું ટેબલ આપણને આપવામાં આવ્યું છે. ફર્સ્ટ પ્લાન 1951-56 એ ફર્સ્ટ પ્લાન આપણો હતો, એમાં ટાર્ગેટ કેટલું હતું? 2.1 અને એકચ્યુઅલી કેટલો ગ્રોથ રેટ થયો? 4.6. બહુ જ ઇઝી છે. આની પહેલાં મેં તમને ઇન્ટરપ્રિટેશન ભણાવ્યું એ આ ટેબલ ઉપરથી જ હતું. સેકન્ડ પ્લાન 56-61 ટાર્ગેટ 4.5, એકચ્યુઅલ 4.1. થર્ડ પ્લાન 61-66 ટાર્ગેટ 5.6 અને એકચ્યુઅલ 3.3. ફોર્થ પ્લાન 69-74 ટાર્ગેટ 5.7 અને એકચ્યુઅલ 3. ફિફ્થ પ્લાન, આ બધું પર્સન્ટેજમાં છે, જે પર્સન્ટેજ છે પર્સન્ટેજમાં છે. સિક્સ્થ પ્લાન 1980-85 5.2 ટાર્ગેટ, એકચ્યુઅલ 5.3. સેવન્થ પ્લાન 5% ટાર્ગેટ, એકચ્યુઅલ 5.8. એઇથ પ્લાન 92-97 ટાર્ગેટ 5.6, એકચ્યુઅલ 6.5. નાઇન્થ પ્લાન ટાર્ગેટ 6.5, એકચ્યુઅલ 5.4. ટેન્થ પ્લાન 2002-07 ટાર્ગેટ 8, એકચ્યુઅલ 7.6 એન્ડ 11th પ્લાન 7-12 ટાર્ગેટ 9%, એકચ્યુઅલ 7.5%.
According to CSO, India's NNP at 4-5 prices increased at average annual growth rate of 4.9% during 1950-51 to 9-10. The NNP increased from rupees 21,219,779 crore in 50-51 to 36,69,890 crores in 9-10. Actual NNP પણ increase થયેલી છે. NNP means students net national product. That is total value of all good and services. હવે annual growth rate of NNP at 4-5 prices. હવે ખાલી net national product ની આપણને growth rate આપી છે 4-5 ના prices ઉપર. Year 2000-2001 growth rate 3.2. 5%. Okay, this is according to economic survey 15 and 16. Now, last topic for today will be trend of per capita income in India. જે આપણે આની પહેલાના ફિગર્સ ભણ્યા નેશનલ ઇન્કમના ભણ્યા બધા પ્લાન દરમિયાન. હવે આપણે પર કેપિટા ઇન્કમના ભણશું આખા પ્લાન દરમિયાન. The average annual growth rate of India's per capita NNP at 4-5 prices according to CSO may be presented as follows. Plan wise I match growth rate. This is just you can refer. First plan 2.7, then 2.1, 1%, 0.7%, 2.7%, 3.1%, 3.6%, 4.4%, 3.4%, 5.9% and 6%. Right, our trend is per capita income. India's per capita NNP at 4-5 prices increased from rupees 5,708 in 50-51 to 35,993 in 9-10. The average growth rate was 3.3%. This is not satisfactory rate growth looking at plight of general public in India. However, during last two decades from 1991 to 9-10, the average annual growth rate of per capita NNP was as high as 5.8%. Growth rate of per capita net national product at 4-5 prices was 5.8%. Now, year end growth rate 2000-2001 1.4%, 1-2 2.7%, 2-3 2.2%, 3-4 6.4%. For the year 2004-5, the growth rate of per capita income was 6%. For 5-6, it was 7.5%. For 6-7, it was 7.6%. For 7-8, it is 8.6%. For 8-9, 1.6%. For 9-10, 6.7%. For 10-11, 8.3%. And for 11-12, 5.1%. Right? So this is according to economic survey 15 and 16. These are the figures for પર કેપિટા ઇન્કમ. આની પહેલાં હતા જે ફિગર્સ આપણે ભણ્યા એ નેશનલ ઇન્કમના ટ્રેન્ડ્સ હતા. નાઉ સ્ટુડન્ટ્સ માઇન્ડ વેલ, ઇન એક્ઝામ્સ મેની અ ટાઈમ્સ ટ્રેન્ડ્સ ઓફ નેશનલ ઇન્કમ એન્ડ પર કેપિટા ઇન્કમ આર આસ્ક્ડ. સો યુ હેવ ટુ રિમેમ્બર ઓલ ધ ફિગર્સ એન્ડ યુ હેવ ટુ રિફર ધીસ પીપીટી ફોર ઓલ ધ લેટેસ્ટ ફિગર્સ. તમારી બુકમાં જે બી ફિગર્સ આપ્યા હોય પણ અત્યારે તમારા પીપીટી રિફર કરવાની છે ફોર ઓલ ધ લેટેસ્ટ ફિગર્સ. You have to note down the figures and we will work according to that only. So now students,
Now we are left with three topics in this chapter, that is satisfactory features, disquieting features, and correlation of income and business environment. આ ત્રણ ટોપિક્સ હવે આપણે બાકી છે કે જે આપણે સ્ટડી નેક્સ્ટ લેક્ચરમાં કરશું. સેટિસ્ફેક્ટરી ફીચર્સ, ડિસ્ક્વાઇટિંગ ફીચર્સ અને કોરિલેશન એ બધું જ આ ટેબલ ઉપર બધા ડિપેન્ડન્ટ છે. જે નેશનલ ઇન્કમના ટ્રેન્ડ છે અને પર કેપિટા ઇન્કમના ટ્રેન્ડ છે એના ઉપર જ આ બધા જ ફિગર ઉપર આ બધું ડિપેન્ડન્ટ, આ બધા એનાલિસિસ ડિપેન્ડન્ટ છે. સો દેટ યુ હેવ ટુ કીપ ઇન માઇન્ડ. સો ધીસ ઇઝ ઓલ ફોર ટુડે. Now meet you in next lecture. Thank you.